નિષ્ણાતોના મતે નાકની અંદર શંખ આકારના ટર્બિનેટ્સ આવેલા હોય છે અને નાકના આગળના ભાગના લોઅર ટર્બિનેટ્સ ખૂબ જ સેન્સિટિવ હોય છે. આથી જ્યારે બહારથી કોઈ પણ પદાર્થ નાકમાં જાય છે અથવા તો તેને ઇરિટેટ કરે છે ત્યારે આપણને છીંક આવે છે. આમ તો દરેક વ્યક્તિની છીંક ખાવાની પોતાની રીત હોય છે, પણ આ છીંક વ્યક્તિના ફેફસાની કેપેસિટી પર પણ આધાર રાખે છે. સામાન્ય રીતે પુરુષોના ફેફસા થોડા મોટા હોય છે, એના કારણે તેઓ થોડું મોટેથી છીંક ખાય છે. જો તમે છીંકને દબાવો છો તો તે 5 થી 24 ગણું મોટું પ્રેશર ક્રિએટ કરે છે, જેના કારણે તમારા નાક અને કાનના નાજુક ભાગોને નુકસાન થવાની શક્યતા છે. પણ હા, જો તમને હર્નિયા છે તો છીંક ખાવાથી તમારા પેટ પર દબાણ આવશે. આથી બને ત્યાં સુધી છીંકને અટકાવજો.